નમસ્કાર મિત્રો. સી લેંગ્વેજમાં આપણે કોન્સ્ટન્ટ પહોંચ્યા હતા, બટ એક્ઝામને ઇમ્પોર્ટન્ટ આપતા આપણે યુનિટ થર્ડનો પ્રીડિફાઇન ફંક્શન પછીનો ટોપિક યુઝર ડિફાઇન ફંક્શન જોવાના છીએ. યુઝર ડિફાઇન ફંક્શન શું છે, પ્રીડિફાઇન ફંક્શન શું છે અને યુઝર ડિફાઇન ફંક્શનનો યુઝ કરવાથી આપણે કયા કયા ફાયદા થશે અને યુઝર ડિફાઇન ફંક્શનના ટાઈપ UDF એન્ડ PDF. હવે PDF એટલે પ્રી ડિફાઇન ફંક્શન. PDF ફાઇલની વાત નથી થતી. સી લેંગ્વેજની અંદર એક ટોપિક છે PDF અને UDF. UDF મીન્સ યુઝર ડિફાઇન ફંક્શન, જે યુઝર બનાવશે, મતલબ તમે બનાવશો, અને એક હોય છે PDF પ્રી ડિફાઇન ફંક્શન, જે ઓલરેડી બનેલા જ હોય છે, આપણા ડેનિસભાઈ બનાવેલા જ છે અને આપણે તેનો યુઝ કરશું. જેમ કે ક્લિયર સ્ક્રીન અને ગેટ CH ફંક્શન ફેમસ છે, તમે સ્ટાર્ટિંગ જ ત્યાંથી કર્યું હશે. તો એ બધા કેવા ફંક્શન જે પ્રી ડિફાઇન છે, જે પહેલેથી જ બનેલા છે, જેનો આપણે ખાલી યુઝ કરવાનો છે. જ્યારે યુઝર ડિફાઇન ફંક્શન છે તે યુઝર દ્વારા ક્રિએટ કરવામાં આવે છે અને તેનો આપણે યુઝર દ્વારા ક્રિએટ કરવામાં આવે છે અને જ્યારે જરૂર પડે ત્યારે એનો આપણે કોલ કરશું. સિમ્પલ. તો આગળ યુડીએફમાં વાત કરી તો યુઝર ડિફાઇન ફંક્શન એક વન ટાઈપ ઓફ ફંક્શન છે જે પરફોર્મ કરશે કંઈક ટાસ્ક, સ્પેસિફિક ટાસ્ક, કે જેની પાસે કોઈ એવો બ્લોક ઓફ કોડ હશે કે ગ્રુપ ઓફ કોડ હશે જેનું આપણે કંઈક નામ આપશું અને એ નામથી આપણે ફંક્શનને કોલ કરાવશું અને એ કોડ પરફોર્મ થશે. એનાથી ફાયદો શું થશે? મેઇન ફાયદો તો એ છે કે એ કોડ તમારે બીજી વાર લખવો નહીં પડે. જ્યારે પણ તમારા પ્રોગ્રામની અંદર એવો કોઈ કોડ છે, બ્લોક ઓફ કોડ, કે જે રિપીટેડલી યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ, તમારે ક્યાંક એડિશનની જરૂર છે કરવાની અને એ મલ્ટિપલ ટાઈમ એડિશનની જરૂર પડે છે, તો એક કામ કરો, એડિશનના કોડને એક ગ્રુપ ઓફ ફંક્શનમાં રાખી દો. એટલે શું થશે કે એ કોડ તમારે એક જ વાર લખવો પડશે અને તમારે જ્યારે જરૂર પડે ત્યારે તેને કોલ કરાવીને યુઝ કરશો. In સિમ્પલમાં, યુઝર ડિફાઇન ફંક્શન ઇઝ અ ફંક્શન that you create to perform specific task. શું કામ બનાવવામાં આવે છે ફંક્શન? કે કોઈ સ્પેસિફિક ટાસ્ક ને પરફોર્મ કરવા માટે. આપણે ફોર એક્ઝામ્પલ રાખીએ કે આપણે એડિશનનું કામ છે એ સ્પેસિફિક કરવાનું છે. ઇટ હેલ્પ્સ ટુ બ્રેક ડાઉન અ લાર્જ પ્રોગ્રામ ઇન્ટુ સ્મોલર. હવે આપણી પાસે એક મેઇન પ્રોગ્રામ હતો કેલ્ક્યુલેટરનો. સપોઝ કે મારે આખું કેલ્ક્યુલેટર બનાવવું છે જેમાં એડિશન, માઇનસ, મલ્ટિપ્લિકેશન અને ડિવિઝન જેવું કંઈક થશે. તો એક એડિશનનું ટાસ્ક છે તેને હું એક ફંક્શન બનાવી દઉં, મલ્ટિપ્લિકેશનનું એક ટાસ્ક છે એની માટે એક ફંક્શન બનાવી નાખું, ડિવાઇડનું કામ છે એની માટે એક ફંક્શન બનાવી નાખું અને સબસ્ટ્રેક્શનનું કામ છે તેની માટે પણ એક ફંક્શન બનાવી નાખું. તો શું થશે? એક પ્રોગ્રામની અંદર 4 નાના નાના પ્રોગ્રામ બની ગયા, મતલબ આપણો કોડ ડિવાઈડ થઈ જશે. જેનાથી કોઈ એરર આવશે તો આપણે પર્ટિક્યુલર એક મોડ્યુલમાં જ જોવાની જરૂર પડશે, આખા કોડમાં જોવાની જરૂર પડશે નહીં. અને આ હું લાર્જ લેવલના પ્રોગ્રામની વાત કરું છું. તમારા અત્યારે જે આપણે શીખતા હોય તે નાના નાના ટપુકડા પ્રોગ્રામ છે, તો એમાં નહીં. જ્યારે લાર્જ લેવલે પ્રોગ્રામ થતા હોય ત્યારે આ બધી ઇફેક્ટ તમને જોવા મળે. ઇટ હેલ્પ્સ બ્રેક ડાઉન લાર્જ પ્રોગ્રામ ઇન્ટુ સ્મોલર પ્રોગ્રામ. એનાથી શું થશે કે તમારો કોડ મેનેજ થશે, કે આ એડિશનમાં પ્રોબ્લેમ છે તો અહીંયા જાઓ, મલ્ટિપ્લિકેશનમાં અહીંયા જાઓ, ડિવાઈડ હોય તો ડિવાઈડના ફંક્શનમાં જાઓ, સબસ્ટ્રેક્શન હોય તો સબસ્ટ્રેક્શનના ફંક્શનમાં જાઓ. યુ કેન અવોઇડ અ રિપીટિંગ કોડ એન્ડ મેક યોર પ્રોગ્રામ મોર ઓર્ગેનાઇઝ એન્ડ રીડેબલ. હવે એડિશન તમારે એકવાર કરવું છે તો તમે ફંક્શન ના બનાવો, ઇઝ ઓકે, બટ તમારા પ્રોગ્રામમાં વારંવાર એડિશનનો યુઝ થાય છે, બરાબર? એકવાર યુઝ નથી થતો એડિશનનો, વારંવાર થાય છે. અમુક પહેલા સ્ટેપે થાય છે, પછી 5મા સ્ટેપે, 10મા સ્ટેપે, અને રિપીટેડલી એડિશન કરવાની તમારે વારંવાર જરૂર પડે છે. તો એક કામ કરો, એને કોડને આપણે એક ફંક્શનમાં મૂકી દઈએ અને જ્યારે જરૂર પડે આપણે કે એડિશન કરવું છે ત્યારે ફંક્શનને કોલ કરાવો અને તમારું કામ પૂરું કરો. તો એનાથી ફાયદા શું થશે? પહેલું તો કોડ પહેલો ફાયદો તો એ જ છે, કોડ રીયુઝિબિલિટી થશે, કે એક જ ફંક્શનને તમે મલ્ટિપલ ટાઈમ યુઝ કરી શકશો. એનાથી ફાયદો બીજો એ કે તમારું કોડ ડુપ્લિકેશન નહીં થાય. સપોઝ તમારે પ્રોગ્રામની અંદર 5 વાર એડિશન કરવાની જરૂર પડે છે, તો તમે 5 વાર એડિશનનું એક્સપ્રેશન બનાવશો એના કરતાં એકવાર બનાવો અને વારંવાર યુઝ કરો તો કોડ
ડુપ્લિકેશન પણ ઘટી ગયું. એનાથી શું થશે, તમારું કામ પણ સિમ્પલ થઈ જશે અને નાના નાના પ્રોગ્રામમાં ડિવાઈડ થઈ જશે અને તમને કોડ સમજવામાં પણ ઇઝી રહેશે. અને તમે જે એડ, મલ્ટિપ્લિકેશન, સબસ્ટ્રેક્શન બનાવ્યું જેને તમે મોડ્યુલ પણ કહી શકો, ફંક્શન, મોડ્યુલ અથવા મેથડ, એ બધું એક જ છે. એટલે તમારો આખો કોડ છે એ મેન્ટેન લાગશે અને ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ હશે તમારા માટે અને ઇન ફ્યુચર કોઈ બીજા માટે પણ. હવે કોઈ પણ ફંક્શનને ક્રિએટ કરવા માટે 3 કોમ્પોનેન્ટને આપણે ધ્યાન રાખવામાં આવે. તો ફર્સ્ટ છે ફંક્શનનું ડિક્લેરેશન, કે ભાઈ તમારે કમ્પાઇલરને કેવું પડશે કે આ નામનું ફંક્શન અને એનું રિટર્ન ટાઈપ આ હશે અને પેરામીટર આવું કંઈક હશે, એ તમારે કમ્પાઇલરને ડિક્લેર કરવાનું, બરાબર. ત્યારબાદ એ ફંક્શનની ડેફિનેશન લખવાની કે ભાઈ આ ફંક્શન આવું કંઈક કામ કરશે. પછી એ ફંક્શનને જ્યારે તમારે કોલ કરાવવું હોય, એક્ઝિક્યુટ કરાવવું હોય, ત્યારે તમારે એને કોલ કરવાનું. સિમ્પલ છે. ત્યારબાદ ફંક્શનની સેન્ટેક્સ જોઈ લઈએ આપણે. સેન્ટેક્સ આઈ હોપ તમને બધાને ખબર જ હશે. સેન્ટેક્સ એટલે કોઈ પણ ફંક્શન લખવાની એક રીત. સી લેંગ્વેજની અંદર કોઈ પણ કોડ લખવો હોય તો એની સેન્ટેક્સ હોય છે. તો એવી રીતે યુઝર ડિફાઇન ફંક્શન ક્રિએટ કરવા માટેની સેન્ટેક્સ શું છે? રિટર્ન ટાઈપ શું હશે આપણી પાસે? એક તો છે ઇન્ટીજર, બધી ડેટા ટાઈપ છે એ જ રિટર્ન ટાઈપ છે. પછી ફંક્શન નેમ, કયા નામનું ફંક્શન આપણે બનાવવું છે તેનું નામકરણ કરવાનું. ત્યારબાદ પેરામીટર લિસ્ટ, એ ફંક્શન જ્યારે આવે, ફંક્શન જ્યારે કોલ થાય ત્યારે એને કંઈક આપવું છે કે કંઈ આપવું નથી, એ પેરામીટર લિસ્ટ. એ ઓપ્શનલ પણ હોઈ શકે. ત્યારબાદ કર્લી બ્રેકેટ્સ, અને કર્લી બ્રેકેટ્સ અંદર જે હશે તે ફંક્શનની બોડી, જ્યાં તમારો બ્લોક ઓફ કોડ હશે. તો રિટર્ન ટાઈપ, ઇન્ટીજર, વોઇડ, એટીસી ઘણા બધા છે આપણી પાસે. ફંક્શનનું નામ અને તેના પેરામીટર જે ફંક્શનમાં આપણે એઝ અ ઇનપુટ તરીકે કંઈક આપશું. ઓકે, નેક્સ્ટ આપણે એક એક્ઝામ્પલ છે, બટ એક્ઝામ્પલ પહેલાં આપણે ફંક્શનના ટાઈપ જોઈ લઈએ કે 4 ટાઈપના ફંક્શન હોય છે. હવે 4 ટાઈપ કઈ રીતે? હવે ફંક્શનને જ્યારે તમે કોલ કરાવો ત્યારે એને કંઈક ઇનપુટ આપવું પડશે, અને જો ઇનપુટ આપશો તો એ કંઈક આઉટપુટ પણ આપશે. હવે એના બેઝ ઉપરથી 4 ટાઈપના ફંક્શન થાય છે. તો આપણે ડાયરેક્ટ પ્રેક્ટિકલ કરી અને આ 4 ટાઈપને જોશું. તો કોડ બ્લોક ઉપર આવી જાય ફટાફટ પ્રેક્ટિકલ, કેમ કે પ્રેક્ટિકલમાં જે શીખો એ થેરિકલથી મજા ના આવે. સિમ્પલ આપણે ફંક્શન બનાવશું એડિશનનું, અને 4 ટાઈપ છે ફંક્શનના એ આમાં જોશું. કોડ બ્લોક્સ યુઝ કરશો. કોડ બ્લોક જો તમને ઇન્સ્ટોલ કરતા ના આવડતું હોય તો આપણા પ્રીવિયસ વિડીયોમાં કંઈક પહેલો કે બીજો વિડીયો છે કઈ રીતે કોડ બ્લોકને ઇન્સ્ટોલ કરવું એ આપેલું છે. ઇન્ક્લુડ stdio.h સેવ કરી નાખશું આપણે. function_02.c થોડુંક ઝૂમ કરી લઈએ. હવે 3 કમ્પોનેન્ટ હતા ફંક્શનને ક્રિએટ કરવા માટે. પહેલું હતું ડિક્લેરેશન, પછી ડેફિનેશન ને ત્યારબાદ એનું કોલિંગ. તો સૌથી પહેલું સ્ટેપ આપણે કરશું ડિક્લેરેશન. એની પહેલાં આપણે 4 ટાઈપ છે એમાંનો એક ટાઈપ જોઈ લઈ. પેલું છે ફંક્શન હેઝ નો પેરામીટર, નો આર્ગ્યુમેન્ટ એન્ડ નો રિટર્ન વેલ્યુ. પેલું ફંક્શન આપણે કયા ટાઈપનું બનાવશું? ફંક્શન હેઝ નો આર્ગ્યુમેન્ટ એન્ડ નો રિટર્ન વેલ્યુ. હવે ફંક્શનને છે ને તમે એક ગેસ્ટ તરીકે જો, એક મહેમાન તરીકે જો. તમારા ઘરે કોઈ મહેમાન આવતું હોય તો તમારા ઘરે કોઈ મહેમાન આવતું હોય તો જે ઘરમાં બાળકો હોય એ બધા ખુશ થાય કે હાલો મહેમાન આવ્યા છે તો જાતા જાતા કંઈક મને રિટર્ન ગિફ્ટ કંઈક આપશે. અને અમુક મહેમાન એવા હોય કે જ્યારે આવે ત્યારે તમને પણ કંઈક ગિફ્ટ આપતા જાય. તો આની ઉપરથી આ 4 ટાઈપ તમને ઇઝીલી યાદ રહેશે. જો સમજાય તો યાદ રહી જશે. હવે આમાં એવા મહેમાન છે, મહેમાનને શું સમજવાનું? એક ફંક્શન, કે ફંક્શન હેઝ નો આર્ગ્યુમેન્ટ એન્ડ નો રિટર્ન વેલ્યુ. તો આ એવા મહેમાન છે, એવા ગેસ્ટ છે જે આવશે ત્યારે કોઈ ગિફ્ટ નહીં લઈને આવે, બરાબર, અને જાશે ત્યારે કોઈ રિટર્ન ગિફ્ટ પણ લઈને જાશે નહીં. એ ટાઈપના આ ફંક્શન છે. તો કંઈ રિટર્ન આપશે નહીં અને કંઈ દેશે પણ નહીં ને લેશે પણ નહીં. તો તમારી પાસે રિટર્ન ટાઈપ કઈ આવશે? વોઇડ આવશે. અને ફંક્શનનું નામ સપોઝ છે એડ. હવે કંઈ લઈને આવતા નથી તો આપણે અહીંયા કંઈ પેરામીટર પાસ કરવાની જરૂર નથી. પછી ડિક્લેરેશન કરવું હોય ત્યારે સેમિકોલન
આવશે, ડિક્લેરેશનમાં જ સેમિકોલન આવશે, ડેફિનેશનમાં નહીં આવે. હવે તેની ડેફિનેશન આપણે બનાવી, વોઇડ એડ ફંક્શન. એની ડેફિનેશનમાં શું કરવું છે આપણે કે ભાઈ બે વેરિયેબલનું એડિશન કરવું છે, સિમ્પલ. તો હું બે વેરિયેબલ લઈ લઉં, ઇન્ટીજર a ઇક્વલ ટુ 10, b ઇક્વલ ટુ 20, અને રિઝલ્ટ જેમાં સ્ટોર થશે a અને b નો સરવાળો ઇક્વલ ટુ a પ્લસ b, અને પ્રિન્ટ એફ %d, અને ડિસ્પ્લે કરાવી નાખું રિઝલ્ટ. પ્રોપર મેસેજ આપી દે ટોટલ ઇઝ ઓકે. હવે આ કામ થઈ ગયું ડિક્લેરેશનનું, ડેફિનેશનનું. હવે કોલિંગનું કોલ ક્યાં કરાવશું એને આપણે મેઇન ફંક્શનમાં. તો ઇન્ટીજર મેઇન રિટર્ન 0, અને ફંક્શન કોલ કરાવી લઈએ આપણે એડ. તો સૌથી પહેલાં મેઇન ફંક્શન સ્ટાર્ટ થશે. હવે મેઇન પણ એક ફંક્શન છે. હવે મને કમેન્ટમાં જણાવજો કે મેઇન ફંક્શન યુઝર ડિફાઇન ફંક્શન છે કે પ્રી ડિફાઇન ફંક્શન છે. એની જે યુડીએફ અને પીડીએફના જે ડિફરન્સ છે એની ઉપરથી તમને આઈડિયા આવશે કે મેઇન ફંક્શન પીડીએફ છે કે યુડીએફ. જેને પણ ખબર પડે અને જે પણ વિચાર આવતો હોય કમેન્ટમાં જણાવશો. હવે સૌથી પહેલાં કોલ થશે એડ ફંક્શન. એડ ફંક્શન કોલ થયું એટલે કોડ તમારો અહીંયા પહોંચ્યો. ડિક્લેર થશે a અને b, અને રિઝલ્ટ નામના વેરિયેબલ. રિઝલ્ટની અંદર સ્ટોર થશે a પ્લસ b, એટલે અહીંયા 30 કેમાં આવી ગયા રિઝલ્ટમાં, અને રિઝલ્ટ 30 પ્રિન્ટ થઈ ગયું. ચાલો રન કરીને જોઈએ છે. F9 પ્રેસ કર્યું અને ટોટલ ઇઝ 30 આવી ગયો. એટલે આપણું ફંક્શન બરાબર કામ કરે છે. અને કયા ટાઈપનું ફંક્શન છે? ફંક્શન એઝ નો આર્ગ્યુમેન્ટ એન્ડ નો રિટર્ન વેલ્યુ. હવે કરી ફંક્શન હેઝ આર્ગ્યુમેન્ટ બટ નો રિટર્ન વેલ્યુ. હવે કેટલો ચેન્જ આવશે? ફંક્શનની આર્ગ્યુમેન્ટ છે મતલબ અહીંયા આપણે પેરામીટર પાસ કરવાના બે, કેમ કે આપણે એડિશનમાં બેની જરૂર છે, ઇન્ટીજર a અને ઇન્ટીજર b. સેમ એઝ અહીંયા ઇન્ટીજર a અને ઇન્ટીજર b. હવે a અને b ની જરૂર અહીંયા અત્યારે હાલ પૂરતી નથી, તો આપણે તેને અત્યારે કમેન્ટમાં મૂકી દઈ અને એક સીધું એડિશન આપણે અહીંયા જ કરી નાખીએ a પ્લસ b. બરાબર. બટ હવે કોલિંગ કરશું ત્યારે પેરામીટર આપવા પડશે. હવે તમે ડાયરેક્ટ અહીંયા વેલ્યુ પણ આપી શકો, અથવા 10 ને 20 ને કોઈ વેરિયેબલમાં પુટ કરીને પણ એ વેરિયેબલને પણ અહીંયા કરી શકો. હવે આને રન કરી F9 થી, સેમ ટુ સેમ આન્સર આવશે. 10 અને 20નો એડિશન કરીને આપી દીધું. બીજી કઈ રીતે થશે? તો ઇન્ટીજર a ઇક્વલ ટુ 10 અને b ઇક્વલ ટુ 20. તો અહીંયા મારે શું કરવાનું? અહીંયા a પાસ કરીશ અને અહીંયા b પાસ કરીશ. સેવ અને F9 અને રન. આન્સર ઇઝ સેમ, બરાબર કામ કરે છે. હવે તમને જ્યારે સ્ટાર્ટિંગમાં વેરિયેબલ આવ્યા હશે ટોપિક, ત્યારે તમારા સરે મેડમે કીધું હશે કે ભાઈ એક જ નામના બે વેરિયેબલ ક્યારેય ચાલે નહીં. બરાબર. તો અહીંયા પણ ઇન્ટીજર a b છે, અહીંયા પણ ઇન્ટીજર a b છે, અને અહીંયા પણ ઇન્ટીજર a અને b. આ તો રિપીટેડ થાય છે. તો શું થાય છે આ કેસમાં કે ભાઈ જ્યારે પણ ફંક્શન કોલ થતું હોય ત્યારે જે પેરામીટર આપણે પાસ કરી તે કેવા હોય? એકચ્યુઅલ પેરામીટર હોય, એકચ્યુઅલ વેરિયેબલ હોય. અને અહીંયા જે આપણે લખ્યા છે એ કેવા છે? ફોર્મલ છે. બરાબર. અને આ a b અને આ a b બંને સાથે કોઈ લેવા દેવા નથી. બંને અલગ અલગ દેશમાં રહીએ છે. કેમ કે આનું તમે નામ ચેન્જ કરી નાખો તો પણ કામ સેમ જ કરશે, કંઈ ફેર નહીં પડે, સેમ જ કામ રહેશે. બટ સમજવાનો ટોપિક એ છે કે આ જે એક્સ અને વાય પેરામીટર છે એ એકચ્યુઅલ પેરામીટર છે, અને જ્યારે એ અને બી કેવા છે? ફોર્મલ પેરામીટર. બરાબર. આ એક ટોપિક વચમાં યાદ રાખશું. ત્યારબાદ ફંક્શન આપણે જોઈએ તો ફંક્શન એઝ આર્ગ્યુમેન્ટ બટ નો રિટર્ન વેલ્યુ. હવે આપણે કરી ફંક્શન એઝ નો આર્ગ્યુમેન્ટ બટ રિટર્ન વેલ્યુ. હવે જ્યારે પણ ફંક્શનને આર્ગ્યુમેન્ટ ના હોય એટલે આને કાઢી નાખવાનું. બરાબર. આને કાઢી નાખું. અહીંયા પણ ડિક્લેરેશનમાં કાઢી નાખું, ડેફિનેશનમાં પણ કાઢી નાખ્યું. હવે રિટર્ન કરે છે મતલબ અહીંયા આપણે ઇન્ટીજર લેવું પડશે. ડેટા ટાઈપ તમે કોઈ પણ લઈ શકશો. ઇન્ટીજર લીધું. હવે પેરામીટર કોઈ નથી એટલે મારે પેરામીટરની અંદર જ ડિક્લેર કરવા પડશે. પછી રિઝલ્ટમાં એને સ્ટોર કરીશ અને અહીંયા રિઝલ્ટ હવે આ પ્રિન્ટની જરૂર નથી, કેમ કે આ રિટર્ન કરશે. તો રિટર્ન કરવા માટે આપણે કામ કરી, રિઝલ્ટની પણ જરૂર નથી. હું સીધું ડાયરેક્ટ
રિટર્ન એ પ્લસ બી પણ કરી શકું. હવે આ ફંક્શન જ્યારે કોલ થશે તો એ કંઈક ને કંઈક રિટર્ન કરશે. રિટર્ન શું કરશે? 30. તો એ 30ને મારે ક્યાંક હોલ્ડ કરવા પડશે. તો એના માટે હું રિઝલ્ટ ક્યાં લઈ લઉં? અહીંયા લઈ લઉં. રિઝલ્ટ ઇક્વલ ટુ એડ, અને પછી કોને પ્રિન્ટ કરાવી દઉં? આને કાઢ નાખી, અને પછી આપણે પ્રિન્ટ કરાવી દઈએ. અહીંથી જ કોપી કરી લઉં. પછી આપણે રિઝલ્ટને પ્રિન્ટ કરાવી દીધો. સાવ સિમ્પલ. આન્સર આવી ગયો 30. ચલો કોડ સમજે. એક રિઝલ્ટ નામનો વેરિયેબલ ડિક્લેર થયો, જેને અંદર શું સ્ટોર કરાવ્યું આપણે? એડ ફંક્શન. એડ ફંક્શન પાસે જશે. એડ ફંક્શનને રિટર્ન ટાઈપ છે, બટ કોઈ પેરામીટર નથી. ઇન્ટીજર એ અને બે વેરિયેબલ ડિક્લેર થયા, જેનું એડિશન આ ફંક્શન રિટર્ન કરશે. મતલબ કે મહેમાન અને જવા સમયે જ્યારે મહેમાન ઘરેથી જશે ત્યારે એને 30 રૂપિયા તમારે દેવા પડશે. અને એ 30 રૂપિયા કોને આપ્યા? એને રિઝલ્ટ નામના વેરિયેબલને. એ રિઝલ્ટને આપણે પ્રિન્ટ કરાવ્યું. તમે આને મહેમાન સાથે કરશો કમ્પેર. જો પેલું ફરીથી જોઈએ તો ફંક્શન એઝ નો આર્ગ્યુમેન્ટ એન્ડ નો રિટર્ન વેલ્યુ. મહેમાન કંઈ આવશે તો લઈને પણ નહીં આવે, ને જાતા જાતા કંઈ લઈને પણ જશે નહીં. પછી ફંક્શન એઝ આર્ગ્યુમેન્ટ બટ નો રિટર્ન વેલ્યુ, મતલબ મહેમાન ઘરે આવશે તો કંઈક લઈને આવશે, બટ જાતા સમયે કંઈ લઈને જશે નહીં. પછી જે ફંક્શન એઝ નો આર્ગ્યુમેન્ટ, મતલબ મહેમાન આવ્યા પણ કંઈ લઈને આવ્યા નહીં, બટ જાતા સમયે એ મહેમાનના છોકરાને તમારે 30 રૂપિયા દેવા પડ્યા. આ ફંક્શન. હવે નેક્સ્ટ જોઈએ તો ફંક્શન હેઝ આર્ગ્યુમેન્ટ એન્ડ રિટર્ન વેલ્યુ. મતલબ આ એવા મહેમાન છે, આવશે ત્યારે કંઈક લઈને આવશે અને જશે ત્યારે કંઈક લઈને પણ જશે. તો પેરામીટર મારે અહીંયા પાસ કરવા પડશે. ઇન્ટીજર એ, ઇન્ટીજર બી, પછી ડેફિનેશનમાં પણ સેમ, ઇન્ટીજર એ, ઇન્ટીજર બી. આ બંને વેરિયેબલ સેમ હોવા જોઈએ. અહીંયા જે નામ છે એ જ નામ અહીંયા પણ હોવું જોઈએ. બરાબર. હવે રિટર્ન પણ કરે છે તો અહીંયા હું ડાયરેક્ટ રિટર્ન એ ને બી લખી શકું. મારે કોઈ પ્રિન્ટએફની કે કંઈ જરૂર નહીં પડે. બટ જ્યારે હું ફંક્શનને કોલ કરાવીશ ત્યારે મારે કોઈને કોઈ પેરામીટર આપવા પડશે. 10 અને 20 હું ક્યાં આપું છું? અહીંયા આપું છું, જ્યારે ફંક્શનને કોલ થાય છે ત્યારે. આન્સર આવી ગયો સેમ. ફરીથી કોડ સમજીએ. વેરિયેબલ એક ડિક્લેર થયો રિઝલ્ટ નામનો. રિઝલ્ટની અંદર મેં શું સ્ટોર કરાવ્યું? એડ. હવે મહેમાન જ્યારે આવે છે ત્યારે શું લઈને આવ્યા? 10 અને 20. 10 ક્યાં સ્ટોર થશે? આ એમાં. 20 સ્ટોર થશે બીમાં. એ અને બીનો એડિશન, અને ફંક્શન જાતા જાતા આપણે મહેમાન કેટલા આપતા જશે? 30 રૂપિયા આપતા જશે, જે આપણે રિઝલ્ટમાં સ્ટોર કર્યો અને એને ડિસ્પ્લે કરાવ્યું. છે સિમ્પલ. આ ફંક્શનના 4 ટાઈપ. આ તો ફંક્શનના 4 ટાઈપ સાવ સિમ્પલ છે, કંઈ અઘરું નથી. બરાબર. ડેફિનેશન યાદ રાખવાની, એની સેન્ટેક્સ યાદ રાખવાની, એટલે તમને બધું આ 4 ટાઈપના ફંક્શન છે. અને આ બુક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી લિંક લઈ જોઈ લેવી. આ ફંક્શનના 4 મેં ટાઈપ કર્યા છે, એ જ છે બધા. અને નેક્સ્ટ ટોપિક છે આપણો કોલ બાય વેલ્યુ અને કોલ બાય રેફરન્સ, જે આપણે નેક્સ્ટ ટોપિકમાં કે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.